દર્શક મિત્રો નમસ્કાર, આપના માટે સમગ્ર કાઠિયાવાડના ખૂણે ખૂણેથી ખોળી ખોળીને ઇતિહાસ સંસ્કૃતિ ભવિષ્ય માટે કંઈક ઇતિહાસની વાતો કંઈક સૂચનો એવું ખોળી ખોળીને આપને બતાવી રહ્યો છું. આજે વાત કરવી છે રાજકોટ જૂનાગઢ રોડ ઉપર આવેલા ત્રણ બ્રિટિશ પોલિટિકલ એજન્સીના ઉતારાઓ. સોનું સાગ અને સીસમ કદી જૂના ન થાય એવી રીતે જૂની બાંધણીના બ્રિટિશ આર્કિટેક્ટે બનાવેલા બે નમૂન મકાન પણ મને લાગે છે કદી જૂના થાય એમ લાગતા નથી. આ મકાનો તરફ આપણી નજર જ ક્યાં જાય છે, પરંતુ એમાં આ મકાન અપવાદરૂપ નીવડ્યું અને સરકારશ્રી અને અધિકારીઓના આ રૂડા કાર્ય માટે લાખેણા અભિનંદનના અધિકારી તેઓ બન્યા છે. સમગ્ર કાઠિયાવાડમાં આવો બે નમૂન વારસો નવું ઊભું કરી એમાંથી પૈસા પેદા કરીને બસ મોટા પેટ ભરવામાં જ આપણને ઉત્તમ વિચારો આવતા નથી અને સંસ્કૃતિ અને ઇતિહાસ તરફ અનુરાગ પેદા થતો નથી ત્યારે ઇતિહાસ દેવી છાને ખૂણે રડે છે, પણ એનું રુદન આટલા કોલાહલમાં ક્યાં સરકારશ્રીને કે અધિકારીઓને સંભળાય છે. જેટલું સરકારશ્રી અને અધિકારીઓ સત્તાધીશો સારું કરે એની નોંધ ઇતિહાસકારો અને ઇતિહાસ અવશ્ય લે અને બિરદાવે જ છે, પણ એની ટકાવારીનું પ્રમાણ ઓછું હોય છે. આપને આજે જે લઘુ બંગલો બતાવી રહ્યો છું એ રાજકોટમાં જ્યારે પોલિટિકલ એજન્સીની કચેરી સ્થપાઈ હતી અને જેતલસરમાં પણ આસિસ્ટન્ટ પોલિટિકલ એજન્ટ રહેતો હતો. બ્રિટિશરો પોતાની સગવડતા, મજબૂતાઈ અને ડિઝાઇન અને વિચારોમાં એવા મજબૂત હતા કે એમના હાથે ખરાબ જેટલું જ સારું પણ થયું છે, જેને ઇતિહાસની કલમ તો તટસ્થ રીતે જ મૂલવે છે. ઇતિહાસની કલમ રાષ્ટ્રવાદની શાહી બોળીને ઇતિહાસ નથી લખતી, એ તો પારદર્શક શાહીથી જ ઇતિહાસ આલેખે છે. રાષ્ટ્રવાદની શાહીમાં કલમ બોળીને સાચો ઇતિહાસ કદી લખી શકાતો નથી. આ ત્રણ બંગલાઓ રાજકોટથી જૂનાગઢ આવતા ત્રણ જગ્યાએ જોવા મળે છે, રીબડા, ગોંડલ અને વીરપુર પાસે. રીબડાનું મકાન સારી રીતે જળવાયું છે. આ નમણા નાજુકડા બંગલામાં બંને બાજુ રૂડી રૂપાળી ઓસરીઓ છે અને આગળ ત્રણ તાકનું એલિવેશન અને પાછળની ઓસરીમાં સાત કમાનો આવેલી છે. અંદરના ભાગે નાના નાના છ સાત રૂમ આવેલા છે. આ પ્લાનિંગ જોઈને આફરીન થઈ જવાય એવું ઉત્તમ સ્થાપત્ય છે. આમાં જે બે બંગલા અવાવરુ પડ્યા હતા તે કોઈ કદરદાન અધિકારીને ઉત્તમ વિચાર આવતા આ બંગલાનો જીર્ણોદ્ધાર કરી આજે એમાં વીરપુર પાસે પોલીસ સ્ટેશન બનાવ્યું છે. જોવો જોવો કેવું રૂડું લાગે છે. આજે લાખોના ખર્ચે પણ આવો પ્લાન ન મળે આપણને. આ ઉત્તમ કાર્ય માટે સરકારશ્રીને, પીડબલ્યુડીના અધિકારીઓને અભિનંદન કે આપ આવું ખોળી કાઢો અને ઉત્તમ હોય એને જાળવી લ્યો. એ હજુ 100 વર્ષ કાઢી શકે એવા મજબૂત મકાનો અને આપણો વારસો છે. આ બંગલાને આપ અહીં જે તસવીરોમાં જોવો છો એવો પડ્યો હતો ત્યારે ખંડેર હાલતમાં પડ્યો હોવાથી લોકો એને ભૂત બંગલા તરીકે ઓળખતા હતા. આપણા આજના આર્કિટેક્ટ આવા પ્લાન બનાવે તો કેવા ઉત્તમ મકાનો, ભૂતકાળની ડિઝાઇનો અને દેખાવડા અને ઇતિહાસમાં ડોક્યુ કરતા લાગે. આપણે ઈચ્છીએ કે જૂનાગઢ, જામનગર, ભાવનગર, રાજકોટ, વઢવાણ, લીંબડી
વગેરે વગેરે સ્થળે આવેલા આવા મકાનો જળવાઈ રહે. જૂનાગઢના સર્કલ ચોકના મકાનો તરફ પણ સરકાર શ્રી ધ્યાન નહીં આપે તો 10 વર્ષ પછી ત્યાં એ વારસો વૈભવ કે જૂનાગઢનું જૂનાપણું કશું જ જોવા નહીં મળે. અને આપણે બ્રિટિશ લાઇબ્રેરીએ સાચવેલી તસવીરોથી જ એક દિવસ આવું જૂનાગઢમાં હતું એવું આશ્વાસન લેવું પડશે, જેવી આપ સૌની મરજી.